હેલો દોસ્તો, તો આજે આપણે બનાવીશું પનીર ભુરજી. તો પનીર ભુરજી બનાવવા માટે મેં ડુંગળી લીધી છે, પનીર, કેપ્સિકમ, ટામેટું અને ખાંડેલું લસણ. તો હવે આપણે શાક વઘારવા માટે એક પેનમાં તેલ લઈશું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ નાખીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો રાઈ આપણી ફૂટી ગઈ છે. તો પછી રાઈ આપણી ફૂટી જાય પછી આપણે તેમાં થોડી હિંગ નાખીશું અને હવે આપણે તેમાં થોડા લીમડાના પાન નાખીશું. ત્યાર પછી આપણે તેમાં કટિંગ કરેલી ડુંગળીને એડ કરી દઈશું. ડુંગળી મેં એડ કરી દીધી છે. હવે આ બધી વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે ડુંગળી આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. થોડી વાર આપણે તેને સોતે થવા દઈશું. તો થોડી વાર થઈ ગઈ છે અને ડુંગળી આપણી થોડી સોતે થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં કટિંગ કરેલું ટામેટું અને કેપ્સિકમને એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે જે ટામેટા અને કેપ્સિકમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેને થોડી વાર માટે આને પણ આપણે કૂક થવા દઈશું અને ડુંગળી ટામેટા કૂક થાય ત્યાં સુધી આપણે મસાલા તૈયાર કરી લઈશું. તો મસાલો તૈયાર કરવા માટે મેં અહીં અલગથી 1 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. તેને આપણે થોડો શેકી લઈશું. તો ચણાના લોટનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે તેને એક પેનમાં કાઢી લઈશું અને હવે આપણે તેમાં મસાલામાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને આપણે તેમાં પનીરનો મસાલો એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને શાકનો સ્વાદ સારો આવે એટલે આપણે તેમાં થોડું દૂધ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. કે તમે જોઈ શકો છો કે મસાલો આપણો સારી રીતે મિક્સ થઈ ગયો છે અને હવે આપણે આ બાજુ જોઈ લઈશું. તો આ બાજુ આપણા ડુંગળી ટામેટા અને કેપ્સિકમ સારી રીતે સોતે થઈ ગયા છે. તો હવે આપણે તેમાં તૈયાર કરેલો મસાલો એડ કરી દઈશું અને મસાલાને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મસાલો આપણે સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે આ રીતે થોડી વાર માટે હલાવતા જઈને થોડી વાર કૂક કરવાનો છે. તો જોઈ શકો છો તમે આપણા મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે અને આપણો મસાલો પણ સારી રીતે કૂક થઈને સરસ કલર આવી ગયો છે. તો હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું, 1 વાટકી જેટલું, અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણું પાણી થોડું ગરમ થઈ જવા દઈશું. તો આપણું પાણી થોડું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં મેશ કરેલું પનીરને એડ કરી દઈશું અને હવે આપણે પનીરને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું પનીર ભુરજી એકદમ સરસ દેખાય છે અને આપણે હવે આને બધું જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધી વસ્તુઓ આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો આને આપણે આને થોડી વાર માટે કૂક થવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે અને આપણી ગ્રેવી સરસ કૂક થઈ ગઈ છે અને આપણું પનીર ભુરજી પણ સરસ દેખાવ આવી ગયો છે અને કલર પણ એકદમ સરસ અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે તેમાં છેલ્લે કોથમીરના પાન એડ કરી દઈશું અને બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી દઈશું. બધી વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો દોસ્તો, તૈયાર છે આપણી પનીર ભુરજી.